પબ્લિક ડિમાન્ડ લાયા વંશ અગેન વંશ મોર કિસ્મત ને સાથ દિયા તો આએગા હમારા દોર ઓ તારા મગજની મેમરી માં સેવ કરી રાખજે આ બોલ લપેટે ચડ્યા તો તમે કરશો વન ટુ કાફોર ચાવી મારીને રાખજો ચેન ચાળા તમારા ગઢની કોકરી નહીં હલે કરશો ના તમ પસાડા ચાવી મારીને રાખજો ચેન ચાળા તમારા ગઢની કોકરી નહીં હલે કરશો